અષાઢ સુદ સાતમ એટલે સૂર્યપુત્રી તાપી નદીનો જન્મદિવસ. દર વર્ષની જેમ આ વર્ષે પણ માં તાપીનો જન્મદિવસ શહેરીજનોએ ખાસ પૂજા અર્ચના કરી ભક્તિભાવપૂર્ણ રીતે ઉજવ્યો હતો. રસપ્રદ વાત છે કે તાપી એકમાત્ર એવી નદી છે જેનો જન્મદિવસ ખૂબ શ્રદ્ધાથી મનાવવામાં આવે છે. શહેરના ડંકા ઓવારા પાસે ભક્તિભાવપૂર્ણ ઉજવણી થઈ હતી. અત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલા મહાદેવના મંદિર ખાતે માતા સેવા સંઘ દ્વારા તાપી માતાની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને તાપી મહિનાની ચુંદડી અર્પણ કરાઈ હતી. જીણ માતા સેવા સંઘ દ્વારા 108 મીટરની ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી. ગંગા સ્નાને યમુના પાને નર્મદા દર્શને અને તાપી સ્મરણે કહેવાય છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી કે નર્મદા નદીના પાણીના સ્પર્શથી જેટલું પુણ્ય મળે છે તેટલું જ પુણ્ય તાપીના સ્મરણ માત્રથી મળે છે. મધ્યપ્રદેશના સાતપુડા પર્વતમાળામાંથી નીકળીને સુરતના મેદાને થઈને મહારાષ્ટ્ર અને ગુજરાતની સાતપુરા ટેકરીઓ થકી ખાનદેશના ઉચ્ચ પ્રદેશમાં વહી અંતે અરબી સમુદ્રમાં ભળી જાય છે તાપી નદી. આપનું નામ પરિચય? નમસ્કાર, મારું નામ રશ્મિકાબેન પટેલ છે. આજ રોજ તાપી માતાની જન્મજયંતિ નિમિત્તે જીણ માતા સંઘ દ્વારા ઘણા વર્ષોથી તાપી માતાને 108 મીટરની ચુંદડી ચડાવવામાં આવે છે. આ વર્ષે પણ મહાદેવજીના મંદિરના જે કાંઠે આ ચુંદડી ચડાવવામાં આવી રહી છે અને તાપી માતા જ્યારથી પ્રગટ થયા છે તે જગ્યાથી લઈને 13 સ્થાન પર આ ચુંદડી આજે ચડાવવામાં આવે છે અને માતાજીનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હું દેવિકા કંસારા સુરતથી. આજે દરેક સુરતીજન માટે ખૂબ મહત્ત્વનો ઉત્સવ, એટલે દરેક સુરતીનો જે સુરતમાં આવીને સુરતને જેને કર્મભૂમિ બનાવી છે એ લોકોનો પણ, જે લોકો સુરતી છે એ લોકોનો પણ આ તાપી માતાનો આજે જન્મદિવસ છે અને બધા જ સુરતીઓ રંગે ચંગે તાપી માતાનો આ જન્મદિવસને ઉજવણી કરી રહી છે. આજે આપ જોઈ શકો છો ખૂબ મોટી માત્રામાં માનવ મેરામણ અહીંયા ઉમટ્યું છે અને આ ફક્ત એક જાહેર કાર્યક્રમ કે કોઈને આમંત્રણ આપીને બોલાવવામાં નથી આવ્યા, પણ દરેક સુરતી એવું સમજે છે કે માતાની જન્મ દિવસ હોય અને એની ઉજવણી કરવાની હોય તો બધાએ આમંત્રણ વગર પણ આવવું જોઈએ અને માતાના જન્મદિવસનો ભાગ બનવું જોઈએ.